આ તો બધું છે ને ગોડા શું કહું, ખાલી મારો ભક્તિનો એડો લાગે ને અને હાચી મારી પ્રીત જાગે ને એટલે આ તો તમારા શરણમાં વગર માગે મેલ દઉં. આ માગવાની વસ્તુ નહીં, આ વગર માગે તમારા જીવનમાં જેની જરૂર છે બધું તમારા શરણોમાં લાઈન મેલ દઉં. હું એ રોમવારી મેલડી છું. પણ મારે શું આપવું છે ખબર છે ને? મારે તો તમને એ આપવું છે કે જેને પ્રાપ્ત કર્યા પછી જીવનમાં ક્યારેય તમને એવું ના થાય હવે કંઈક પ્રાપ્ત કરવાનું બાકી રહ્યું. તમારે શું જોઈએ? એટલું બધું સુખ જોઈએ છે, એટલું બધું સુખ જોઈએ છે કે માં સુખ આપી દે એટલું બધું કે અમે ક્યારે માગીએ જ નહીં, સુખી થઈ જઈએ કાયમ માટે. બધા આવું જ ઈચ્છો છો ને કે કાયમ માટે માં સુખી થઈ જઈએ, કાયમ માટે. તો કાયમ માટે સુખી થવાની પ્રાર્થના મન માતાને કરી હોય ને તો કાયમ માટે તમને સુખી કરવા છે. પણ કાયમ માટે સુખી કોણ રાખશે? તમારી ઘરની કુળદેવી. આ જીવન નહીં, પેઢીઓ પેઢીઓ સુધી તમારા આવનારા વારસદારને કોણ કદાચ સુખી રાખશે? તમારી કુળદેવી, તમારી પેઢીઓની માતા. મારે એ શીખવાડું છે. મારા જેવી માતા તો એક રસ્તો અને માર્ગ બતાવી અને તમને એક સાચી ભક્તિ એક જગાડી અને પોતાની કુળદેવી પ્રત્યે કદાચ ભાવના કરાવી, પ્રેમ જગાડી અને તમારી કુળદેવીની છૂટેલી ઓંગરી ભેગી કરી આલવાનું મારું કામ છે. એટલે જ કહીશ કે વાટા ફેરા કરવાથી કશું થશે? હું તો રોજ જાહેરમાં બોલું છું. જાહેરમાં જેને મારી વાત ગળે ના ઉતરતી હોય અને મારી વાત કદાચ વિશ્વાસ ના થતો હોય ને તો ખોટા વાટા ફેરા ના કરશો. મારો રોમ રાજી રહેશે. ઘેર બેઠા યાદ કરજો ગોડા, અહીં આવવાની જરૂર નહીં. હું આવું રોમ વાળી મેલડી જાહેરમાં બોલું છું. ઘેર બેઠા કદાચ જયારે કોમ પડે ને તારે યાદ કરજો, તમારું કોમ પાર પાડી હું મારી જગ્યાએ પાછી આવી જઈશ. જાઓ તો સુધી કહું છું. જયારે ઈચ્છા થાય ને તારે તમારે મારું નારિયેળ વધેરવા આવજો, નકર તમારી મોનતા રાખેલી તે લેવા નહીં આવું. આવું રોમવારી મેલડી કહું છું. જગતની માતાઓ તો કદાચ એક વખત મોનતા રાખી હશે ને તો નારિયેળ કદાચ નહીં કરો ને તો ઘેર લેવા આવશે, નુકસાન પાડશે. પણ હું એ મેલડી છું. કદાચ એક વખત કદાચ ભૂલી ગયો હોય ને તો કદાચ મારો જ બની ગયો હોય ને તો 1000 નારિયેળ જવા દો. જા દીકરા, મને નારિયેળની ભૂખ નહીં, મને કોઈ મીઠાઈની ભૂખ નથી, મને કોઈ મોટા જબરા હારની. મને ભૂખ છે તમારા ભાવની ભૂખ છે. અને આ ભાવની ભૂખી હું માતા. આ મારી ભૂખ તમારા જેવા ભાવિક ભક્તો મિટાઈ શકે. નકર તમને જે દુઃખ છે ને, તમને જે જીવનમાં દુઃખ લાગે છે ને એવું દુઃખ તે